નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં મેહુલ માવાણી એજ્યુકેશન એન્ડ કલ્ચર. મિત્રો, આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 6 વિષય સંસ્કૃત સેમિસ્ટર 2 એટલે કે દ્વિતીય સત્રના એકમ 1 મમ અંગાની. આ એકમના સ્વાધ્યાય અંગે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં, એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઈબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તો શરૂ કરીએ મિત્રો આ એકમનું સ્વાધ્યાય. તો મિત્રો, શરૂ કરતા પહેલા જો તમે ચેનલ ઉપર નવા હો તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, તમે આ એકમ વાંચ્યો હશે, સમજ્યા હશો, શીખ્યા હશો, તો તેમાં શરીરના તમામ અંગોને સંસ્કૃત ભાષામાં આપણને જાણવા મળે છે, એટલે કે શરીરના અંગોને સંસ્કૃતમાં શું કહી શકાય તેની જાણકારી આપણને આ એકમમાંથી પ્રાપ્ત થાય છે. તો મિત્રો, અહીં આપણે સૌ પ્રથમ શરીરના તમામ અંગોને સંસ્કૃતમાં અને ગુજરાતીમાં શું કહી શકાય તે આપણે સૌ પ્રથમ શીખીએ, ત્યારબાદ સ્વાધ્યાય અંગે ચર્ચા કરીએ. તો મિત્રો, અહીં શરીરનો એક ફોટો જે બુકમાં છે તે રજૂ કરેલો છે અને બાજુમાં એ સંસ્કૃત શબ્દો અને સાથે સાથે તેની ગુજરાતીમાં શું કહી શકાય તે પણ અહીં નોંધેલું છે. આપણે તમામ શબ્દોના ઉચ્ચાર સાથે અભ્યાસ કરીએ. પહેલો શબ્દ છે લલાટમ, એટલે આપણે ગુજરાતી અર્થ થશે કપાળ. બીજો શબ્દ છે નેત્રમ, એટલે ગુજરાતી અર્થ થશે આંખ. પછીનો શબ્દ છે કેશાહા, ગુજરાતી અર્થ થશે વાળ. કર્ણહ, ગુજરાતી અર્થ કાન. નાસિકા, ગુજરાતી અર્થ નાક. દંતાહા, ગુજરાતી અર્થ થશે દાંત. ઓષ્ટઃ, ગુજરાતી અર્થ થશે હોઠ. જીહવા, ગુજરાતી અર્થ થશે જીભ. આગળ વધીએ. મુખમ, ગુજરાતી અર્થ થશે મુખ અથવા મો. ગ્રીવા, ગુજરાતી અર્થ થશે ગરદન અથવા તો ડોક. હસ્તઃ, ગુજરાતી અર્થ થશે હાથ. વક્ષઃ, ગુજરાતી અર્થ થશે છાતી. ઉદરમ, ગુજરાતી અર્થ થશે પેટ. કરતલમ, ગુજરાતી અર્થ થશે હથેળી. પાદઃ, ગુજરાતી અર્થ થશે પગ. ચરણઃ, ગુજરાતી અર્થ થશે પગનો પંજો. તો મિત્રો, આ રીતે શરીરના તમામ અંગોને સંસ્કૃતમાં શું કહેવાય અને ગુજરાતીમાં શું અર્થ થાય તે આપણે સમજ્યા. હવે જોઈએ મિત્રો આ એકમનું સ્વાધ્યાય. મિત્રો, સ્વાધ્યાય અહીં આપણને ખૂબ જ ટૂંકું આપ્યું છે, પરંતુ આપણી જાણકારી માટે ખૂબ જ અગત્યનું છે. પ્રશ્ન પહેલો મિત્રો આપ્યો છે, તેની સૂચના છે નીચેના ચિત્રોની સામે સંસ્કૃતમાં શબ્દો લખો, એટલે કે આપણે ચિત્રો જોઈને તેને સંસ્કૃતમાં શું કહેવાય તે લખવાનું છે. તો પહેલું ચિત્ર અહીં માથું એટલે કે મસ્તિષ્કનું આપ્યું છે, તો તેને સંસ્કૃતમાં કહીશું મસ્તકમ. માથાને સંસ્કૃતમાં કહીશું મસ્તકમ. પછીનું ચિત્ર છે દાંતનું, તો દાંતને સંસ્કૃતમાં કહીશું દંતાહા. પછીનું ચિત્ર છે હોઠનું, હોઠને સંસ્કૃતમાં કહીશું ઉષ્ટઃ. પછીનું ચિત્ર છે કાનનું, તો કાનને સંસ્કૃતમાં કહીશું કર્ણઃ. પછીનું ચિત્ર આંખનું છે, તો આંખને સંસ્કૃતમાં કહીશું નેત્રમ. પછીનું ચિત્ર છે હાથનું, હથેળી બતાવી છે, તો હાથની જે હથેળી છે તેને આપણે સંસ્કૃતમાં કહીશું કરતલમ. પછીનું ચિત્ર આપ્યું છે આપણને પગના પંજાનું, જેને આપણે સંસ્કૃતમાં કહીશું ચરણઃ. તો મિત્રો, આ રીતે આપણે આ તમામે તમામ ચિત્રોને સંસ્કૃત ભાષામાં શું કહી શકાય તે શબ્દોમાં લખવાનું છે. આપણે
આગળના ચિત્ર જોઈને પણ સારી રીતે સમજીને લખી શકીએ છીએ અને મહાવરો કરીશું તો આપણને ઝડપથી આવડી જશે. હવે જોઈએ મિત્રો પ્રશ્ન નંબર બે. પ્રશ્ન બે છે મિત્રો, અહીં આપણને સૂચના આપી છે, અહીં વિવિધ અંગોના નામ આપ્યા છે, તેને નીચે આપેલા ત્રણ વિભાગોમાં વર્ગીકરણ કરો અને શુદ્ધ ઉચ્ચારણ સાથે બોલો. મિત્રો અહીં આપણને કેટલાક શરીરના અંગોના નામ આપ્યા છે, તેને આપણે ત્રણ વિભાગમાં એટલે કે મસ્તિષ્કના અંગો, ધડના અંગો અને હાથ પગના અંગો એમ ત્રણ વિભાગમાં વિભાજિત કરવાના છે અને ઉપર જે અંગોની યાદી આપી છે તે ત્રણેય વિભાગમાં લાગુ પડતા વિભાગમાં નોંધવાના છે. આપણે સમજીને બધા જ અંગોને ત્રણેય વિભાગમાં વ્યવસ્થિત ગોઠવીએ. જોઈએ અહીં મિત્રો સૌપ્રથમ આપણે મસ્તકના અંગો લખીશું. તો મસ્તકના અંગોમાં પહેલું છે દંતાહ એટલે દાંત, ઓષ્ઠ એટલે હોઠ, નેત્રમ એટલે આંખ, મુખમ એટલે મો, જીહવા એટલે જીભ અને નાસિકા એટલે નાક. તો મિત્રો આ તમામે તમામ અંગો મસ્તકના એટલે કે માથાના ભાગે આવેલા છે. હવે જોઈએ વિભાગ બે ધડના અંગો. તો તેમાં વક્ષઃ એટલે છાતી અને ઉદરમ એટલે પેટ, આ બંને અંગો ધડના અંગો ગણાય છે. અને છેલ્લો વિભાગ છે હાથ પગના અંગો. તો તેમાં કરહ એટલે હાથ અને ચરણહ એટલે પગનો પંજો, આ બંને અંગો હાથ પગના અંગો ગણાય છે. તો મિત્રો આ રીતે આપણે ત્રણેય વિભાગોમાં અલગ અલગ અંગોના નામ નોંધવાના છે. આશા રાખું છું કે તમને વ્યવસ્થિત ખ્યાલ આવી ગયો હશે. તો મિત્રો આ રીતે ધોરણ 6ના એકમ પહેલો મમ અંગાનીનું સ્વાધ્યાય અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. આશા રાખું છું કે તમને વ્યવસ્થિત ખ્યાલ આવી ગયો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય, માહિતી ગમી હોય તો પ્લીઝ શેર કરજો, લાઇક કરજો અને ખાસ અગત્યનું સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં અને અન્ય મિત્રો સુધી પણ આ વિડીયોને પહોંચાડજો. તમારો આભાર.